हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ પૌવાના ઉત્તપમ। જો તમારે સાંજની ભૂખ માટે કોઈ ઝટપટ નાસ્તો બનાવવો હોય તો આ પૌવાના ઉત્તપમ ખૂબ જ ઝડપથી બની જાય છે। તો પૌવાના ઉત્તપમ બનાવવા માટે આપણે સૌથી પહેલાં 1 કપ પૌવા લઈ લઈશું। આપણે નોર્મલ જે પૌવા બટેટામાં વાપરીએ તે જ પૌવા લેવાના છે। તેને આપણે 2 થી 3 પાણી એકદમ સારી રીતે ધોઈ લીધા છે। હવે આ પૌવાની ઉપર રહે તેટલું પાણી રાખીને આપણે તેને પલાળી લઈશું। 2 થી 3 મિનિટ આ રીતે સરસ પૌવા પલળી જાય ત્યારબાદ તેને આપણે એકદમ હાથેથી સારી રીતે મસળી લઈશું। પૌવા થોડા આ રીતે થોડા સોફ્ટ થઈ જાય મસળીને ત્યારબાદ તેમાં આપણે 1 કપ રવો એડ કરશું। હવે આમાં આપણે થોડું પાણી એડ કરીને એકદમ સારી રીતે બેટર બનાવી લેશું। આપણે તેમાં હાફ કપ દહીં એડ કરશું। આપણે આ તૈયાર થયેલા બેટરને ઢાંકીને 10 થી 15 મિનિટ સાઈડમાં રેસ્ટ થવા રાખી દઈશું। ત્યાં સુધીમાં આપણે ઉત્તપમમાં એડ કરવા માટેના વેજીટેબલ ચોપ કરી લેશું। હવે આપણે બેટરને રેસ્ટ માટે રાખ્યું તો તેને 10 થી 15 મિનિટ થઈ ગઈ છે। તેને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આ સમયે તમને બેટર થોડું જાડું લાગે તો તેમાં પાણી એડ કરી શકાય। આપણે અત્યારે ઉત્તપમ વેજીટેબલથી ભરપૂર બનાવીએ છીએ તો તેના માટે આપણે અહીંયા ઝીણું ચોપ કરેલું ગાજર લીધું છે। તમે તેને ખમણીને પણ લઈ શકો। 2 થી 3 ચમચી કેપ્સિકમ મરચાં લીધા છે તેને પણ આપણે ઝીણા ચોપ કરી લીધા છે। ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરશું। બોઇલ કરેલા કોર્ન એડ કરશું। લીલા ધાણા એડ કરશું। આ ઉત્તપમમાં તમારી ચોઈસના કોઈ પણ વેજીટેબલ યુઝ કરી શકાય છે। આપણે બેટરમાં વેજીટેબલને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આપણો ઉત્તપમ માટેનું બેટર તૈયાર છે। આ ઉત્તપમને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એક તડકો લગાવીશું। તો તેના માટે આપણે ઝીણા ચોપ કરેલા આદુ મરચાં અને લસણ લીધા છે। તડકા માટે આપણે નાના પેનમાં 2 થી 3 ચમચી તેલ એડ કરશું। તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ઝીણું ચોપ કરેલું આદુ મરચાં અને લસણ એડ કરશું। લસણનો કાચો ટેસ્ટ નીકળી જાય ત્યાં સુધી તેને આપણે સાતળી લેશું। આપણે આદુ મરચાં અને લસણ એકદમ સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે આ તડકાને બેટરમાં એડ કરી દઈશું। તડકાને બેટરમાં મિક્સ કરી લેશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। અડધી ચમચી તીખાની ભૂકી એડ કરશું। આપણો ઉત્તપમ માટેનો બેટર તૈયાર છે। તો આપણે ઉત્તપમ તવા પર બનાવીશું તો તવો થોડો ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી તેલ એડ કરશું। ત્યારબાદ આપણે થોડું બેટર લઈને આપણે મિની ઉત્તપમ બનાવીએ છીએ તો આ રીતે થોડું બેટર સ્પ્રેડ કરી દઈશું। ઉપરથી આ રીતે થોડું કલર ચેન્જ થાય ત્યારબાદ તેની આપણે સાઈડ ચેન્જ કરી લેશું। 1 ચમચી સાઈડમાં તેલ એડ કરશું। હવે તેને આપણે બીજી સાઈડ ફેરવી લેશું। બંને સાઈડ આ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ આપણું ઉત્તપમ તૈયાર છે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું। આ રીતે આપણે બીજું ઉત્તપમ બનાવી લેશું। ઉપર થોડો આ રીતે કલર ચેન્જ થાય ત્યારબાદ આપણે 1 ચમચી તેલ એડ કરશું। સાઈડ ચેન્જ કરીને આપણે ઉત્તપમને બંને સાઈડથી એકદમ સારી રીતે શેકી લેશું।
તો આપણે વેજીટેબલથી ભરપૂર પૌવાના ઇન્સ્ટન્ટ ઉત્તપમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ પૌવાના ઉત્તપમની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.